અમરેલી ધારીના લાખાપાદર શેલ નદીમાં 3 વ્યક્તિના ડૂબી જવાથી મોત. નાવા આવેલ 3 વ્યક્તિઓના ડૂબી જવાથી થયા મોત. લાખાપાદર બુધેશ્વર મહાદેવના મંદિર નજીક શેલ નદીમાં બની ઘટના. અમરેલી ગામના કિશોરભાઈ ડાંગર, રાજવીર ડાંગર અને ગોરલબેન ડાંગર હોવાની પ્રાથમિક માહિતી. સ્થાનિકો દ્વારા 3 વ્યક્તિના મૃતદેહ બહાર કઢાયા. ઘટનાની જાણ થતાં ગામના સ્થાનિકો અને પોલીસ પહોંચી ઘટના સ્થળે 3 વ્યક્તિઓની ડેડ બોડીને પીએમ માટે ચાલાલા લઈ જવામાં આવ્યા. રિપોર્ટ પ્રતાપભાઈ વાળા, અમરેલી. જી હિંમતભાઈ ગોંગા, આજે દશામાનું વ્રત હોય અને ઠેક ઠેકાણે અવનવા નદીઓ હોય ત્યાં બૈરાઓ દશામાના વ્રત નિમિત્તે જે દશામાની હાંડળી હોય પધરાવા જતા હોય, એવી જ એક ઘટના આજે બહુ દુઃખદ ભરી ઘટના ઘટી છે. જે લાખાપાદરનું જીવન મુક્તેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં ગુનામાં ત્યાં નદી ચાલતી હતી અને નદીમાં જે બાળકો હતા એને જાતા અંદર નાતા હતા, તો એવી જ ઘટના ઘટી ગઈ કે એ બુડવા લાગ્યા. તો ત્યાં કણે ભાઈ શ્રી કિશોરભાઈ વલ્કુભાઈ ડાંગર પોતે એસટી ડ્રાઈવર નોકરી કરે છે, ચાલુ નોકરીએ, પણ એ દુઃખદ ઘટના જોઈ તો એ પણ એમાં તાત્કાલિક ધોરણે અંદર ઉતર્યા પાણીમાં, પણ પાણીનો વેગ પણ વધુ હતો. તો એ અનુસંધાને જે બેન શ્રી ગોરલબેન કનુભાઈ ડાંગર, રાજવીર કનુભાઈ ડાંગર છગા બેનભાઈ હતા, તેનું પણ મૃત્યુ થયું. અને ભાઈ શ્રી આપણે ગોરખભાઈ કિશોરભાઈનું પણ એમાં મૃત્યુ થયું. એટલે બહુ દુઃખદ ઘટના એવી થઈ. એ જગ્યા અત્યારે તાત્કાલિક પોલીસ પણ પહોંચી હતી, પણ એ પહેલાં તો 3 ડૂબી જવાથી મૃત્યુ પામેલ હતા અને અત્યારે ચલાલા સિવિલ હોસ્પિટલે લાવેલ છે. ત્યાં મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, પોલીસ સ્ટાફ સહિત બધા પણ હાજર છે અને અત્યારે એની પોસ્ટમોર્ટમની વિધિ ચાલુ હોય. અને આવું કરુણ ભગવાનને અમે પ્રાર્થના કરીએ કે આવી કરુણ કોઈને મોત ન આપે, કારણ કે આ નાના બાળકો હોય અને એમને અત્યારે જે આગ ફાટી પડ્યું એવું ભગવાન ક્યારેય કોઈને ન થાય એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.